કવિતા અને બ્રહ્મની વચ્ચે એક બહુ મોટો સંબંધ છે. એટલે જે કોસ્મિક એનર્જી છે, આ હું એટલા માટે કહી રહ્યો છું કે થિયોસોફી વર્ષો પહેલા અહીંથી શરૂ થઈ ગઈ, કે જેણે કર્મકાંડ પ્રકારની વસ્તુ બાકી પણ મૂકી દીધી. અને મિસ્ટરી ઓફ લાઈફ, જીવનનું રહસ્ય શું છે, આપણી ચારે બાજુ શું છે, અનંત શું છે, એની અંદરની એનર્જી શું છે, કેવી રીતે કામ કરે છે, આ સમાજ આખો પલટો ખાતો હતો. રાજા રામ ત્યારે સૌથી પહેલા સ્ત્રી શક્તિને આપણે ઓળખ્યું, અને નારી શક્તિના વિકાસ માટે જબરજસ્ત કામ હાથ ધર્યું. આજે એ જ વસ્તુ પુનઃ સ્થાપિત થયો છે, પુનઃ પ્રારંભ કરે જુદી રીતે, તો એનો અત્યંત આનંદ છે. અને મારો બીજો પ્રોબ્લેમ એ છે કે જન્મે ત્યાર પછી મને કઈ દુઃખ બુક જેવું બધું થયું નથી, મને બી ખબર ના પડે એવું બધું આવતું હોય. બરાબર, તો માફ કરજો, વાવા નહી કરો તો ચાલશે, પણ કવિતા મારી જોડે જોડે ચાલજો, મનને બાજુ પર મૂકે તો મજા પડશે. કે ધારો કે આંખ કોઈ કુવારી કન્યા, આ ધારણા ઉપર જ કામ ચાલે. ધારો કે આંખ હોય કુંવારી કન્યા, તો પાપણે પરક્યું તે કોણ, અને જેને શોધસી કહીએ એવી કન્યાઓ મને મળેલી અમૃતા પ્રીતમની વાર્તા અદભુત વાર્તાઓ રજી રહ્યા કે અમે આઠમા વાળીઓ રિસેસમાં બેસીને વાત કરતી હોય ત્યારે છઠ્ઠા ધોરણ વાળી આવે છોકરી એમને કાઢી મૂકતા, અને એ કેમ કાઢી મૂકતા હતા એ અમે આઠમા માં આવ્યા ત્યારે ખબર પડી કે ક્લાસમાં કે રાજુની વાતો કરતા હતા. This is life. પડદો પણ છે, ખુલ્લું પણ છે, વિકસતું પણ છે, ઘરતું પણ છે, બે પ્રકારની ગતિઓ છે. એટલે અહીંયા તમે શબ્દોને બે બાજુ જોડશો ને તો મજા આવશે. આ ખાલી મુખડો છે ગીતનો, આખું ગીત નથી, મુખડો છે. અને મુખડો કેમ છે એ હું આ ગીત વાંચ્યા પછી કહીશ કે ધારો કે આંખ નો કુવાણી કન્યા, તો પાપણે ફરક્યું તે કણ, ધારો કે ફરક્યું તે નહીં કહું ના. પેલી છોકરી પૂછે સાચી કયો કયો, નહીં કહું. ધારો કે ભટક્યું તે નહીં કહ્યું નામ, તો હોઠ પર મળક્યું તે કોણ. ધારો તો ભટક્યું તે નહીં કહ્યું નામ, તો હોઠ પર મળક્યું તે કોણ. તો કે ધારો કે મળક્યું તે અમથું ગુલાબ, ધારો કે મળક્યું તે અમથું ગુલાબ, કારણ કે હોઠ સાથે સંબંધિત ગુલાબ. ધારો કે મળક્યું તે અમથું ગુલાબ, તો યાદ જેવું મેક્યું તે કોણ. ધારો કે મેક્યું તે અષાઢિયા, ધારો કે મેક્યું તે અષાઢિયા, તો મન મૂકી ઘેટ્યું તે પણ. ધારો કે ઘેટ્યું તે જોયાનું છું, પ્રેમની શરૂઆતમાં માત્ર જોવાનું છું,
ધારો કે ગેંદુ તે જોયાનું સુખ તો સપનામાં વર્ષિત પડતું. ધારો કે ગેંદુ તે જોયાનું સુખ તો સપનામાં વર્ષિત પણ ધારો કે વર્ષિત નિંદર નું રાખ આપણે બધા આપણા સપના પર આપણે કહીએ કિંગ એન્ડ કિંગ્સ ઇઝ કિંગડમ કે ધારો કે વર્ષિત નિંદર નું રાખ તો જમકીને તરસ્યું તે કોણ. ધારો કે તરસ્યું તે પૈણ્યાનું મન. ધારો કે તરસ્યું તે પૈણ્યાનું મન તો મન મની થક્યું તે કોણ. સખી નજરોમાં થક્યું તે કોણ. આ દરેક કોણાને તારે આપણે ખબર પડે છે કોણ. અને આ તમે તો મુખડો એટલો જ કેમ કરો આગળ અંતરો છો. કોઈનાય પહેલા પ્રેમનો અંતરો આવતો જ નથી. કાયમ મુખડો થાય બોલ એક
સ્વર્ગ એવું છે કે જેમ ગઝલ પડે, સોનેટ પડે અને ગીત પડે, ત્રણેય ભેગું થયું. અને એનું નામ છે નાગરનું વતન સ્મરણ. નગરમાં રહેતો માણસ છે, આપણે બધા નગરમાં છીએ, પાપો ઉદ્ગમ થાય તો કર્મણે કેમ પડે છે? નાગરમાં ને માર્ગ પરની ધૂળ અડી સપનું થઈ પગને ચકલી થઈને ઉડી ગયા. પગ જો નિંદર ચકલી થઈને ઉડી ગયા, જો પગ નિંદરમાં ને નિંદર નસનસ ઉગી નીકળી ગામ. નિંદર નસનસ ઉગી નીકળી ગામ થઈને સપના ઘર ઘર ઝૂલ્યા ભેરું થઈ પડતા. સપના ઘર ઘર ઝૂલ્યા ભેરું થઈ પડ ઘરમાં ને ઘર પછવાડે છાણા ના મગલા પંખો. ઘર પછવાડે છાણા ના પગલા પંખો છે, કુંવારા બે હાથ કશું ભૂલ્યા અવસર. કુંવારા બે હાથ કશું ભૂલ્યા અવસર અને સિમડા ની છાયામાં ઢળતા અલગ ફલક નહીં. બપોરના પડખામાં ઊંઘે ભાગળ સુની બાળક મલકે જાણે મારા પડખા પર. માની જો બાળક ઉઠી ગયો, માધવ પડખું પડે એ અહી ઊંઘો રૂંઘો એવી અમારી ગામની પાછળ. અને ભેરું નિંદર સબડી સપનું સૌ ચકલી. અત્યારે તો હું અહીં બેઠો છું કે ભેરું નિંદર સબડી સપના સૌ ચકલી પર ઝાંખા ફાંકા નારે હવે સુકા. એક માનસિક પંક્તિ મૂકી છે જંખું જેને અકળ સરતા છંદ ના અપરાધ મારે. ખાલી થઈ ગયેલી પંક્તિ છે એને મારા પ્રાસ્પદ. તું વરાળ નો પૂતગળ રહેલો, તું તો વરાળ થઈ ગઈ. તું વરાળ નો પૂતગળ રહે, હું આકળ બકળ માં હું ડોરાતો પાણી રહે, તું સતત અવિચળ. હું ડોરાતો પાણી રહે, તું સતત અવિચળ માં ભર બપોરે ડૂબ્યા ઘરના મોગ આંખ થી નેવાળ અથડાતું તે માં ઘર. સકળ ભૂત માં અકળ રૂત માં વાણી ભેજે ભેજે ભેજે
અને અચાનક કાળી ઘેરી બોલીમાંથી કાકો આજના મંત્ર કરતો, અને અચાનક કાળી ઘેરી બોલીમાંથી કાળવાસના મંત્ર પ્રગટે, કપોલ કલ્પિત ભાષા મારી રેવાની તીરે છે એટલે છેલ્લી વખત કરું. પછી સાહજના મેળામાં હું બોલો કવિતા પછી આજે કે પછી સાહીના મેળામાં હું બોલો પડું ને ભૂલો પડેલો હાથ તરસતો મારે તારી કંઠ આંગળી માણી કે કંઠની કંઠની આંગળી બને તો કોઈ કાર્ય કલે કલંકી કે ઉચર કે અને તરસતો હા ભૂલો પડેલો હાથ તરસતો મારે તારી કંઠ આંગળી અને તરસતો કાળ ઉપર હું સ્વાર થઈને મારી તરસને તોઘાર ઉપર સવાર થઈને કશું બરોબર છે નહી એટલે આપણને ઠેસ માને તો સૌથી પહેલું બની જીવમાં આ શબ્દ નો ઉપયોગ કે ઠેસ વાગતા હાથ તને સંભાળું રે માં, ઠેસ વાગતા હાથ તને સંભાળું રે માં, સંભાળું શું યાદ કરું સંભાળું હું પંચમ માસી પેટ ઉપર ધરતી આપી હતી. પાંચ મહિનાનો હતો પેટે હતો અને ઉપર તે હાથ પેટ્યો અને મને અંદર સાથે છે કે ઠેસ માંગતા આજ તને સંભાળું રે માં, સંભાળું હું સહેજ હર્યો તે પંચમ માસી પેટ ઉપર ધરતી આંગળીઓ તારી, ઓ માં આજ અમારી રિક્ત સપાટી પર ફરવાતા કડક ઠેસરા સખત સાંધા ગાળે ગાળા ભરે ઠેસ ઠેસ વાગ્યા કરે ધરો ધૂળમાં ગોઠણ ઘેર પડ્યો છું માં, કે મારી માને કહેજો આપેલું મુકુટ વાળ્યા કે મારી માને કહેજો કે હું ધાવણની જલખાને કાંધે ભરી જતો વળતો, હું ધાવણની જલખાને મારી સિક્યોરિટી છે તું, હું ધાવણની જલખાને કાંધે ભરી જતો વળતો મારો જીવ દાતે મૂંઝારો ગોઠણ ઘેર ધૂળમાં પર્વત ના તોતી પાડવા સ્વર મોકલ્યા, એમણે જેવું કહ્યું કે પર્વત છે જેટલું થાય સ્વર જેવું ખાઈ જશે લગભગતાથી સાજા બધા જીવોની ઓળખ છે, આપણી તો આવી ફલાણી તો આવું વાત કરાવો આપણે લગભગ માણે જેવું કોણે અમને લગભગતાથી સાજા અમને અટપડતાથી બાંધ્યા, તમે માણસ નું બધું અટકટ્યો અમને અટકડતાથી બાંધ્યા કોશિકા પર રણથી કોણે ચરણ પકડ્યા, અમે રડતા ને રડતે રડતે રેતી આવવા મળી તો એ લોકો ઉપયોગ કરી કે ઓશિકા પર રડતી કોને ચરણ પકડ્યા કોને જેમાં કોના ભારે માસ વડોસતા ચોમાસાના દીવા મેદાન, કોને રે આંખોના ભારે માસ વડોસતા ચોમાસાના દીધા અમને દાન,